હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ RA3 એકેડેમી. હું રોશની આજે જીપીએસસી ની એક્ઝામ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયના સિરીઝની શરૂઆત કરી રહી છું. અને જે પ્રમાણે ઇન્ટ્રોડક્ટરી વિડીયોમાં મેં કીધું હતું તેમ આપણે બેઝિક્સથી શરૂઆત કરીશું. અને ત્યારે મેં એ પણ કીધું હતું કે જે ટોપિક્સમાંથી મેક્સિમમ ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે અને દર વર્ષે રિપીટ થતા હોય છે જે ટોપિકમાંથી ક્વેશ્ચન, એ ટોપિક્સ આપણે પહેલા કરીશું. તો એ પ્રમાણે સૌથી પહેલા જે ટોપિક આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કરવાના છીએ તે છે સ્પેસ ટેકનોલોજી, અવકાશ અને અંતરિક્ષ ટેકનોલોજી. સો તમે મને કહો કે સ્પેસ, અંતરિક્ષ એટલે શું? હે ને, સ્પેસ અથવા અંતરિક્ષ એટલે શું? સ્પેસ એટલે પૃથ્વીની બહાર આવેલી કોઈ પણ વસ્તુ, એને આપણે સ્પેસ કહીશું. તો અવકાશનો મતલબ તો તમને ખબર પડી ગઈ છે કે પૃથ્વી છે અવકાશમાં જ છે, હે ને. અને આપણે પૃથ્વી પર રહીએ છીએ તો પૃથ્વી આપણું ઘર, આના અરાઉન્ડમાં, આના સરાઉન્ડિંગ એટમોસ્ફિયર આવેલું છે, એટલે કે વાતાવરણ છે. અને વાતાવરણના અમુક કિલોમીટર્સની બહારનો આખો જે એરિયા છે તેને આપણે અંતરિક્ષ, અવકાશ કે સ્પેસ કહીશું. હવે સ્પેસ ટેકનોલોજી એટલે શું? એનો મિનિંગ શું થશે? ટેકનોલોજી એનો મતલબ એવો થાય કે કોઈ પણ જાતના વિજ્ઞાનનો ઉપયોગ કરીને જો આપણે કોઈ એવી પદ્ધતિઓ, એવી પ્રોસેસીસ કે કોઈ પણ એવા વસ્તુઓ બનાવીએ કે જે માનવ જાત માટે ઉપયોગી હોય. અને અહીં આપણે સ્પેસ ટેકનોલોજીની વાત કરી રહ્યા છીએ, અંતરિક્ષ ટેકનોલોજીની વાત કરી રહ્યા છીએ. તો આ ટેકનોલોજીનો મતલબ એવો થશે કે અંતરિક્ષમાં રહીને અથવા અંતરિક્ષમાં મોકલાતી એવી કોઈ વસ્તુઓ આપણે બનાવીશું કે જેથી આપણા માનવ જાતને, હ્યુમન્સને, મનુષ્યને કોઈ પણ જાતનો બેનિફિટ થતો હોય. કાં તો આપણા નોલેજમાં વધારો થતો હોય, અથવા તો આ જે ટેકનોલોજી છે એના કારણે ઘણી બધી શોધો એવી થાય, એવી ટેકનોલોજીસ વિકસે કે જેના કારણે આપણા લાઈફમાં આપણે એ વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ, આપણું જીવન સરળ બની શકે. અને આ સિવાય સ્પેસ ટેકનોલોજીમાં હજી એક વસ્તુનો સમાવેશ થશે કે યુનિવર્સ, આપણું બ્રહ્માંડ કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું અને જેટલા તારાઓ છે, ગ્રહો છે, આ બધી વસ્તુ વિશે કંઈક માહિતી જો આપણને મળતી હોય તો આ થઈ આપણી સ્પેસ ટેકનોલોજી, અંતરિક્ષ ટેકનોલોજી. પણ જીપીએસસીમાં આપણે કરવું શું? જીપીએસસી માટે આપણે કરવું શું? કે સ્પેસ ટેકનોલોજી, મેડમ કેટલું મોટું છે સ્પેસ, હે ને, આખું બ્રહ્માંડ વિસ્તરી જાય એટલું મોટું સ્પેસ છે, અને એની અંદર આપણે કરવું શું એ આપણને કઈ રીતે ખબર પડે? એના માટે આપણે હેલ્પ લેવી પડે સિલેબસની, હે ને. તો જીપીએસસી એ હમણાં નવો સિલેબસ અપલોડ કરેલો છે અને એ સિલેબસ પ્રમાણે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયનો જે સિલેબસ છે એમાં ત્રીજો પોઈન્ટ છે અંતરિક્ષ, અવકાશ અને સંરક્ષણ સેવામાં ટેકનોલોજી. એટલે અહીં બે પાર્ટ છે. એક છે સ્પેસ ટેકનોલોજી, અંતરિક્ષ અથવા અવકાશ ટેકનોલોજી, અને બીજી છે સંરક્ષણ સેવાની ટેકનોલોજી. આ બંને ટોપિક આપણે વન બાય વન જોઈશું. સંરક્ષણ સેવા એટલે કે ડિફેન્સ, એ ટોપિક ઓલ ટુગેધર અલગ થઈ જશે. અને અહીંયા આપણે ફર્સ્ટ જે જોઈશું તે અંતરિક્ષ અને અવકાશ ટેકનોલોજી જોઈશું. હવે આ જે અંતરિક્ષ અને અવકાશ ટેકનોલોજી છે એમાં સિલેબસમાં બીજું શું આપેલું છે? તો ભારતીય અંતરિક્ષ કાર્યક્રમની ઉત્ક્રાંતિ અને વિકાસ, ઈસરો તથા અન્ય સંસ્થાઓ, તેમની પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ, અને વિવિધ સેટેલાઇટ કાર્યક્રમો. તો આટલી વસ્તુ છે. કંઈક તો ખબર પડી હશે તમને કે કંઈક આપણો જે અંતરિક્ષ કાર્યક્રમ છે એની કોઈ જગ્યાએ સ્ટાર્ટિંગ થઈ છે, પછી એમાં વિકાસ થયો, એમાં ઉત્ક્રાંતિ થઈ, અને આજે આપણે ક્યાં પહોંચ્યા છે તમને ખબર જ હશે કે ચંદ્રયાન-3 સક્સેસફુલ થયું. આપણે મંગળ પર પહોંચી ચૂક્યા છીએ, આપણે ચંદ્ર પર પહોંચી ચૂક્યા છે. તો ઘણી બધી સિદ્ધિઓ પણ છે ઈસરો માટે. ઠીક છે, તો આજે ઈસરો અને બીજી સંસ્થાઓ હોય છે શું, એ વસ્તુ વિશે આપણે જોઈશું. તેમની સિદ્ધિઓ, તેમની પ્રવૃત્તિઓ શું છે તે વિશે આપણે જોઈશું. ધેન સેટેલાઇટ કાર્યક્રમો. હવે તો આ આપણો સિલેબસ છે અને આના ઇર્દ ગિર્દ આપણે જોઈશું. બીજી વસ્તુ કે તમને ખબર હશે કે સ્પેસ ટેકનોલોજીની વાત કરીએ તો ક્વેશ્ચન્સ ક્યાંથી પૂછાય છે, હે ને. ક્વેશ્ચન્સ જે આવે છે, આ ક્વેશ્ચન્સ એટલે કે પ્રશ્નો, એ તમને પૂછાય છે કરંટ અફેર્સમાંથી. એટલે કે હવે કરંટ અફેર્સ આપણે કરવા પડે.
જ્યારે પણ કરંટ અફેર્સમાં સ્પેસ રિલેટેડ કંઈ પણ વસ્તુ આવે તો આપણે કરવી પડે. પણ કરંટ અફેર્સ તમારે જો કરવા હોય તો એના માટે એના બેઝિક્સ કરવા જરૂરી છે. નહીં તો કરંટ અફેર્સ તમે વાંચશો ખરા પણ યાદ નહીં રહે, તમારે ગોખવું પડશે અને તેમ છતાંય યાદ રાખવામાં મુશ્કેલી પડે. અને એટલે આપણે બેઝિક વસ્તુઓ કરવી એ ઘણી જરૂરી છે. હવે સૌ પ્રથમ જો શરૂઆત કરીએ તો આપણે આમાં ભણીશું શું, કયા ટાઈપના કરંટ અફેર્સ આપણે કરવાના હોય છે. તો તમે જોજો કે દર 2-3 મહિને 4 મહિને ઈસરો વિશે કંઈક ને કંઈક ન્યૂઝ હોય છે. કંઈક ને કંઈક ન્યૂઝ એવા હોય છે કે આ સેટેલાઇટ, અમુક સેટેલાઇટને આપણે આ જગ્યાએ લોન્ચ કરી દીધી, અમુક સેટેલાઇટને અમુક વ્હીકલથી લોન્ચ કરી. પણ આ બધું છે શું, હે ને? અને ઈસરો છે શું? તો ચલો જાણીએ આપણે સૌથી પહેલા. હવે મને એવું કહો કે ઉપગ્રહ વિશે તો તમને ખ્યાલ છે જ. આ જે સેટેલાઇટ ઉપગ્રહ આવી વાત જે કરતા હોઈએ છે, આ ઉપગ્રહને આપણે લોન્ચ કરીએ અવકાશમાં એને તરતો મૂકીએ. ઓકે, હવે તમને ખ્યાલ છે, અચ્છા હું અને તમે આપણે મળીને શું કોઈ સ્પેસ પ્રોગ્રામ લોન્ચ કરી શકીએ? આપણે કોઈ સ્પેસ મિશન લોન્ચ કરી શકીએ? આપણે ઉપગ્રહ બનાવી શકીએ? તકલીફ થાય ને મેડમ, કેટલા બધા પૈસા જોઈએ એના માટે તો. બીકોઝ હજારો કરોડ રૂપિયાના મિશન્સ હોય છે આ બધા. ઉપગ્રહોની કોસ્ટ પણ કરોડોમાં હોય. એને મોકલવા માટેના વ્હીકલ્સ છે એ પણ કરોડોની અંદર એની કિંમત હોતી હોય છે. અને જે આપણી પાસે, મારી તમારી પાસે નહીં હોય નહીં, તો એના માટે મદદ કોણ કરે? કે કોણ આ ફંડિંગ કરી આપે, હે ને? તો એ ફંડિંગ કરી આપે ગવર્મેન્ટ, એટલે કે સરકાર. તો સરકાર પાસે કેપેસિટી છે આટલા બધા પૈસા ખર્ચ કરવાની. અને એટલા માટે તમે જોજો કે ગવર્મેન્ટ જે છે એ સ્પેસ પ્રોગ્રામ ચલાવતી હોય, ગવર્મેન્ટ જે છે એ સ્પેસ પ્રોગ્રામ લોન્ચ કરતી હોય છે. અને આપણા જે ઇન્ડિયન ગવર્મેન્ટ છે, ભારતની અંદર સ્પેસ પ્રોગ્રામ માટેનું એક ડેડિકેટેડ ડિપાર્ટમેન્ટ છે, જે છે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ. ઓકે, હવે આપણે લઈ લીધું કે ગવર્મેન્ટ છે એમાં ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ છે જે ફંડિંગ અને બીજી બધી રિક્વાયરમેન્ટ કમ્પ્લીટ કરતી હોય. પણ શું માત્ર ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ અથવા તો ગવર્મેન્ટના જે લોકો છે તે આ સ્પેસ પ્રોગ્રામ કરી શકશે ક્યારે પણ? શું લાગે છે તમને? પોલિટિશિયન્સ ગવર્મેન્ટમાં હોય ને, મિનિસ્ટર્સ છે, તો એ લોકો કરી શકશે? મંત્રીઓ? એ પણ મુશ્કેલ છે, હે ને? કેમ કે સ્પેસ ટેકનોલોજી એટલે એમાં આપણને સાયન્ટિસ્ટની જરૂર પડે, સ્પેશિયલ નોલેજની જરૂર પડે આ બધી વસ્તુ કરવા માટે. અને એના માટે આપણને એન્જિનિયર્સ અને સાયન્ટિસ્ટની જરૂર પડે. તો આ જે એન્જિનિયર્સ અને સાયન્ટિસ્ટ છે એ ક્યાં મળે આપણને? અને એના માટે કરવું શું પડે કે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના અંડરમાં એક એવી ઓર્ગેનાઇઝેશન બનાવવી પડે કે જ્યાં આ બધા એન્જિનિયર્સ અને સાયન્ટિસ્ટને આપણે ભેગા કરી શકીએ. અને ભારતમાં આ જે ઓર્ગેનાઇઝેશન છે એનું નામ શું છે? ઈસરો. ઈસરો એટલે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. યાદ રહેશે? ભારતીય અવકાશ સંશોધન સંસ્થા, એનું ગુજરાતી થશે. તો ઈસરો જે છે એ ભારતમાં અવકાશ સંશોધન માટેની એ ટોચની એપેક્સ બોડી છે, ટોચની ઇન્સ્ટિટ્યુશન છે. અને તમે સિલેબસમાં પણ જોયું કે ઈસરો અને અન્ય સંસ્થાઓ અને તેમની પ્રવૃત્તિઓ અથવા તો સિદ્ધિઓ વિશે આપણે જોવાનું છે. તો સૌથી પહેલા તો ઈસરો વિશે જોવું પડે. ઇન્ડિયન સ્પેસ પ્રોગ્રામની ઉત્ક્રાંતિ અને વિકાસ આ પણ હતું. તો ચલો હવે આપણે એક બ્રીફ હિસ્ટ્રી ઈસરો વિશે લઈએ. તમને એ તો ખબર પડી ગઈ ને કે શા માટે ઈસરોની જરૂર પડી આપણે? બીકોઝ જ્યારે પણ સેટેલાઇટ લોન્ચ કરવી હોય, ઉપગ્રહો આપણે અવકાશમાં મોકલવા હોય, તો એના માટે ફંડિંગની જરૂર પડે જે ગવર્મેન્ટ કરી આપે. અને ગવર્મેન્ટના અંડરમાં એક એવી સંસ્થાની જરૂર પડે કે જ્યાં આ બધા એન્જિનિયર, સાયન્ટિસ્ટ અથવા તો સ્કિલ્ડ લોકો જેમની પાસે આ બધી સ્કિલ્સ છે, જેમની પાસે કૌશલ્ય છે આ વસ્તુઓ બનાવવાનું, આ વસ્તુઓ લોન્ચ કરવાનું, આ વસ્તુઓને ઓપરેટ કરવાનું, એ લોકો માટે એક સંસ્થા હોવી જોઈએ. અને તમને ખ્યાલ જ હશે કે ઈસરો ભારતમાં છે તેમ અમેરિકાની કઈ સંસ્થા છે? ચલો ફટાફટ બોલો બધા. યસ, નાસા. અચ્છા, યુરોપિયન યુનિયન માટેની સંસ્થા યાદ છે? કઈ છે? ઓકે, ESA, યુરોપિયન સ્પેસ એજન્સી. દેન જાપાનની કઈ છે? ફટાફટ ચલો યાદ કરો. યસ, જાક્સા. સો આ વિશે તમને મોટા મોટી થોડો ખ્યાલ છે.
કે આવી બધી સંસ્થા દરેક કન્ટ્રી પાસે હોય છે. ચલો હવે આપણે વધારે આગળ ન જતા પહેલા તો જોઈએ કે ભારતની સંસ્થા ઇસરો છે અને આપણા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે ભારતના બધા મિશન્સ. નો ડાઉટ આપણે થોડા ફોરેન મિશન્સ પણ કરીશું, પણ પહેલા તો આપણે ઇસરો વિશે જાણવું પડશે. ઓકે, સો ઇસરોનો ઇતિહાસ સૌથી પહેલા જોઈએ. ઇસરોનો ઇતિહાસ જાણવો હોય તો આપણે આપણા આઝાદીના સમય પર જવું પડે કે જ્યારે આપણે આઝાદ થયા. આપણે આઝાદ થયા 15 ઓગસ્ટ 1947, 15 ઓગસ્ટ 1947 પર આપણે આઝાદ થયા. અને ત્યારની હાલત વિશે તમને ખબર હશે, ઇકોનોમિક્સમાં હે ને, એમાં તમે થોડું ઘણું ભણ્યા હશો કે ત્યારે ભારતની કેવી હાલત થઈ ગઈ હતી, કે ભારતના ઓલરેડી ભાગલા પડ્યા, અને આ જે ભાગલા પડ્યા એમાં બે પાર્ટ અલગ થઈ ગયા. એક હતો આપણો વેસ્ટ પાકિસ્તાન અને બીજો હતો ઈસ્ટ પાકિસ્તાન. અને ભારતના આ જે ભાગલા પડ્યા એમાં ભારતના મેજર ફૂડ પ્રોડ્યુસિંગ રિજિયન એટલે કે અન્ન ઉત્પાદન કરતા ક્ષેત્રો એ આ બંને પાકિસ્તાન પાસે જતા રહ્યા. ઘઉંનું ઉત્પાદન કરતા મેજર એરિયાઝ ક્યાં ગયા? વેસ્ટ પાકિસ્તાનમાં. તમને ખ્યાલ હશે આપણે ત્યાં પંજાબ સૌથી વધારે ઘઉંનું ઉત્પાદન કરી આપે, પંજાબ હરિયાણા વાળું રિજિયન. તો આપણે ભારતમાં જે બાજુ પંજાબ છે એની બીજી જ બાજુ બોર્ડરની બાજુમાં પાકિસ્તાનમાં પણ પંજાબ પ્રોવિન્સ છે, એટલે કે પંજાબના ભાગ પડી ગયા અને મેજોરિટી પાર્ટ ત્યાં જતો રહ્યો કે જે ઘઉંનું ઉત્પાદન સારું કરતો હતો. આ બાજુ ઈસ્ટ પાકિસ્તાનમાં કયો મેઇન ચોખાનું ઉત્પાદન કરતો વિસ્તાર જતો રહ્યો. તમને ખબર હશે ને કે ગંગા બ્રહ્મપુત્રનો ડેલ્ટા છે એટલે કે મુક્ત ત્રિકોણ પ્રદેશ, ત્યાં આપણે ઘઉંનું ઉત્પાદન કરીએ, ચોખાનું ઉત્પાદન કરીએ. તો આ જે ચોખાનું ઉત્પાદન કરતો જે મેજોરિટી વિસ્તાર છે એ પણ કોની પાસે જતો રહ્યો? સુંદરબન ડેલ્ટાનો મેઇન જતો રહ્યો આપણા ઈસ્ટ પાકિસ્તાન પાસે. અને એના કારણે આપણા ભારતનું અન્ન ઉત્પાદન ઘણું ઓછું થઈ ગયું હતું. બીજી બાજુ ભારતની વસ્તી ઘણી બધી હતી. ત્રીજી વસ્તુ હતી કે ઓલરેડી આપણે પાયમાલ થઈ ગયા હતા, અંગ્રેજો આપણને પાયમાલ કરીને જતા રહ્યા, એટલે કે ગરીબી અને ભૂખમરો એની ટોચ ઉપર હતો. અને એવા સમયે તમે બધા જ અમને ઓળખતા હશો, યસ, ડોક્ટર વિક્રમ સારાભાઈ. ડોક્ટર વિક્રમ સારાભાઈ જે છે એમને અવકાશ, એ એક સ્પેસ સાયન્ટિસ્ટ હતા. અવકાશ ક્ષેત્રે એમને ઘણો ઇન્ટરેસ્ટ હતો અને એમને ખબર હતી કે અવકાશ વિજ્ઞાનની અંદર પ્રગતિ કરવી કેટલી જરૂરી છે. અને એટલે એ વડાપ્રધાન જવાહરલાલ નહેરુને મળવા જતા, એમને સમજાવતા. અને હા, એ વાત પણ છે કે જવાહરલાલ નહેરુજી એ સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે થોડા વધારે મતલબ એ બાજુ ઢળેલા હતા કે એમને હતું કે સાયન્સ અને ટેકનોલોજીનો વિકાસ થવો જોઈએ. એ પણ માનતા કે સ્પેસ ટેકનોલોજીનો વિકાસ થવો જોઈએ, ભારતની અંદર પણ આપણે ઉપગ્રહો બનાવીએ, આપણે બધું કરવું જોઈએ. પણ તમને લાગે છે કે એ વખતની કન્ડિશન કે જ્યાં ગરીબી અને ભૂખમરો આટલો બધો હોય તે વખતે સ્પેસ ટેકનોલોજી પાછળ પૈસા ખર્ચાય? કોઈ ખર્ચવા દે? અને આમાં જ કેબિનેટ પણ જવાહરલાલ નહેરુજીની વાત માન્યો નહીં. અને જેવી વાત કરતા તેવું જ મીડિયામાંથી આક્રોશ આવતો, હે ને, ન્યૂઝપેપર્સની અંદર છપાતું કે અત્યારે ભૂખમરો છે, પહેલા લોકોના પેટ ભરો પછી અવકાશમાં જજો, આપણે એવું અત્યારે કરવાની જરૂર નથી. અને આ બધી વસ્તુઓના કારણે એકચ્યુઅલી તે લોકો સ્ટાર્ટ કરી શક્યા નહીં. વિક્રમ સારાભાઈ પાછા ગયા, પણ એ ડિટરમાઇન્ડ હતા, એમને હતું જ કે એ કરશે. અને એટલા માટે 1958 થી લઈને 1961 સુધી એમને જાતે નાના નાના રોકેટ્સ બનાવ્યા, એમને ઉડાવ્યા અને જાતે જ થોડા એમને પ્રયોગો કર્યા. અને આ પ્રયોગોના તારણો લઈ અને તે ફરી પાછા જવાહરલાલ નહેરુજી પાસે પહોંચ્યા. અને ત્યાં એમને એ સમજાવ્યું કે તમને કૃષિ ક્ષેત્રમાં અત્યારે ડેવલપમેન્ટ કરવું છે તો જુઓ, આ મારા તારણો છે, મારા જે પર્સનલ એક્સપિરિયન્સીસ છે એના તારણો છે. અને એ તારણો પ્રમાણે જુઓ કે આ જે સ્પેસ ટેકનોલોજી છે કઈ રીતે કૃષિ ક્ષેત્રને ઉપયોગી થઈ શકે છે. અને તે વખતે એમણે શું કર્યું કે ત્યાં એમણે એવું બતાવ્યું કે જે ડેટા આપ્યા હતા એ પ્રમાણે એમણે એવું જોયું કે વેધર પ્રિડિક્શન કરી શકીએ આપણે, એટલે કે હવામાનની આગાહી થઈ શકે, કેટલો વરસાદ પડશે તે આપણે આ સેટેલાઇટ્સ થ્રુ જાણી શકીએ. ત્યારબાદ જમીન જે છે, જમીનમાં કયા પાકો ઉગાડવા યોગ્ય છે, આ બધા તારણો લઈ અને ત્યાં પહોંચ્યા. અને જ્યારે આ વસ્તુ થઈ તે વખતે જવાહરલાલ નહેરુજીએ ફર્સ્ટ જે કામ કર્યું તે હતું
કે 1961માં તેમણે ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જી, ઠીક છે, આ ડિપાર્ટમેન્ટના અંડરમાં તેમણે આ ડિપાર્ટમેન્ટમાં ડોક્ટર હોમી ભાભાના નેતૃત્વ હેઠળ તેમણે શું કર્યું કે અંતરિક્ષનું સંશોધન અને બાહ્ય અવકાશના શાંતિપૂર્ણ ઉપયોગ માટેની જવાબદારી આ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવી. એટલે ઇન શોર્ટ મતલબ એ છે કે ત્યારે સ્પેસ ટેકનોલોજી વિશે જે કંઈ પણ કરવું હશે, આ જે કંઈ પણ પ્રયોગો કરવા કે જે કંઈ પણ રોકેટ્સ બનાવવા કે કંઈ પણ કે આગળ આપણે શું કરવું જોઈએ એના માટેનો એક પ્લાન તૈયાર કરવા માટે જે જવાબદારી હતી એ ત્યારે ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જીને આપવામાં આવી, કેમ કે તે વખતે આપણી પાસે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ નહોતું. ઓકે, અને ત્યારબાદ 1962 ની અંદર ઇન્કોસ્પારની સ્થાપના કરવામાં આવી. ઓકે, ઇન્કોસ્પારનું ફૂલ ફોર્મ થશે ઇન્ડિયન નેશનલ કમિટી ફોર સ્પેસ રિસર્ચ. અને આ ઇન્કોસ્પારની સ્થાપના પણ કોના અંડરમાં કરવામાં આવી ત્યારે ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જીના અંડરમાં કરવામાં આવી. અને તે વખતે ચેરમેન તરીકે ડોક્ટર વિક્રમ સારાભાઈની નિમણૂક કરવામાં આવી. એટલે હવે ઇન્કોસ્પાર આવ્યું. ઇન્કોસ્પાર આવ્યું એનો મતલબ કે હવે સ્પેસ રિસર્ચ માટે ફંડિંગ મળવા લાગશે. હે ને, અત્યાર સુધીમાં બધો જે ખર્ચો ઉઠાવતા એ ડોક્ટર વિક્રમ સારાભાઈ પોતે ઉઠાવતા. એટલે હવે ડોક્ટર વિક્રમ સારાભાઈ અને એમના જે કલીગ્સ જે કામ કરી રહ્યા હતા એના માટે આ કમિટીની સ્થાપના કરવામાં આવી અને આ કમિટીને હવે ફંડિંગ આપવામાં આવ્યું. એનો મતલબ એ થયો કે ભારતમાં અવકાશ સંશોધનની શરૂઆત આ ઇન્કોસ્પારની સ્થાપના સાથે થઈ. ઓકે, સો અવકાશ સંશોધનની, અવકાશ ક્ષેત્રે કઈ પણ કામગીરીની જે શરૂઆત હતી આ 1962માં ઇન્કોસ્પારની સ્થાપના સાથે થઈ. આ ઇન્કોસ્પારને ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જીના અંડરમાં રાખવામાં આવ્યું હતું અને ચેરમેન ડોક્ટર વિક્રમ સારાભાઈને બનાવવામાં આવ્યા હતા. એ સાથે જ તે જ વર્ષે 1972માં થુમ્બા ઇક્વેટોરિયલ રોકેટ લોન્ચિંગ સ્ટેશન TERLS ની સ્થાપના કરવામાં આવી. કેરલામાં તિરુવનંતપુરમ છે, ત્યાં એક ગામ છે થુમ્બા, અને આ જગ્યાએ રોકેટને લોન્ચ કરવા માટેનું એક સ્ટેશન એ બનાવવાની શરૂઆત કરવામાં આવી. બરાબર છે. વર્ષો વીતતા ગયા. વચ્ચે 1968માં એમણે એક નાનું એવું રોકેટ એ પણ ઉડાવ્યું જે સક્સેસફુલ ગયું. અને ત્યારબાદ હવે ઈસરોની સ્થાપના થઈ. શું થયું? 1969માં ઈસરોની સ્થાપના કરવામાં આવી. અત્યાર સુધી ઇન્કોસ્પાર હતી જે આ બધી એક્ટિવિટીઝ કરતી હતી અને ઇન્કોસ્પારમાં થી હવે ઈસરોની સ્થાપના થઈ. હવે એવું લાગવા લાગ્યું હતું અને તમને ખ્યાલ જ હશે કે 1969માં સૌ પ્રથમ વખત ચંદ્ર ઉપર માનવીનું ઉતરાણ થયું. હે ને, નીલ આર્મસ્ટ્રોંગે પ્રથમ પગલું 1969માં મૂક્યું હતું અને તેથી તે વખતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ એવું વિચાર્યું કે ના, આપણે ભારતે પણ હવે આ ક્ષેત્રમાં આગળ વધવું જોઈએ અને એટલા માટે એક ડેડિકેટેડ ઓર્ગેનાઇઝેશનની જરૂરત હતી અને એટલે ઈસરોની સ્થાપના કરવામાં આવી. આગળ જે પ્રમાણે કીધું હતું તે પ્રમાણે ઈસરોનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં થશે ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર. ઈસરોની તો સ્થાપના થઈ ગઈ. હવે 1972માં સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસની સ્થાપના કરી. શા માટે આવું કરવું પડે? ડિપાર્ટમેન્ટ કેવું અલગ આપણે મિનિસ્ટ્રીની સ્થાપના કરીએ કે જેથી ડેડિકેટેડલી એ જ વસ્તુ માટે જોવાય. કેમ કે ઈસરો અત્યાર સુધી કોના અંડરમાં હતું? ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જીના અંડરમાં. અને ડિપાર્ટમેન્ટ ઓફ એટમિક એનર્જી એટલે પરમાણુ સંશોધન ક્ષેત્રે ધ્યાન આપે ને, તો એટલા માટે એ બંને ફંક્શન્સને અલગ કરવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસની સ્થાપના કરવામાં આવી. ક્યારે? 1972માં. અને ઈસરોને આ DOSના એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના પ્રભુત્વ હેઠળ લાવવામાં આવ્યું. એટલે કે કંઈ નહીં, ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના અંડરમાં ઈસરોને નાખી દેવામાં આવ્યું. ઈસરો એક સ્વાયત્ત સંસ્થા છે, એક ઓટોનોમસ ઓર્ગેનાઇઝેશન છે કે જે કોના અંડરમાં છે? ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના અંડરમાં. અને આ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ એ કોના અંડરમાં છે? એ છે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસના અંડરમાં. એટલે કે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ ડાયરેક્ટ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ ને જુએ છે. એટલે કે આ જે ડિપાર્ટમેન્ટ છે કોઈ મિનિસ્ટ્રીના અંડરમાં નથી, સીધા પ્રાઇમ મિનિસ્ટર ઓફિસના અંડરમાં છે અને સીધા પીએમની દેખરેખ હેઠળ છે. તો આ હતો આપણો ઈસરોનો ઇતિહાસ. બરાબર છે. અને હવે આપણે આગળ જઈએ. હા, અને આના પછી 1972માં ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસની સ્થાપના થઈ અને તમને ખ્યાલ જ હશે કે 1975માં 1975માં
ભારતે તેનો પ્રથમ ઉપગ્રહ અવકાશમાં તરતો મૂક્યો, જેનું નામ છે આર્યભટ્ટ. હા, ઈસરોની સિદ્ધિઓ હમણાં કરાવીશ તો તમને એટલું ખબર નહીં પડે, બીકોઝ બેઝિક્સ પહેલા કરવા પડે, અને એટલા માટે આપણે થોડું રાહ જોઈ લઈએ, થોડા બેઝિક્સ કવર કરી લઈએ, પછી ઈસરોના આ જે ઇતિહાસ છે, અહીંયા હું એને જે અધૂરો મૂકું છું એને આપણે ધીરે ધીરે કમ્પ્લીટ કરીશું. ધીરે ધીરે એટલે કે ત્યાર પછી હું તમને બધી સિદ્ધિઓ અત્યાર સુધીમાં જે મેજર માઇલસ્ટોન્સ છે, એટલે કે મેજર જે ઉપલબ્ધિઓ છે ઈસરોની, એ બધી હું તમને કરાવીશ. ઓકે, સો હવે આપણે જઈએ આગળ. મેડમ, તમે ક્યારના સેટેલાઇટ કરી રહ્યા છો, ઉપગ્રહો કરી રહ્યા છો, હે ને? સો આ ઉપગ્રહો છે શું? ચલો મને કહો તમે લોકો ફટાફટ કે ઉપગ્રહ એટલે શું? અચ્છા, ઉપગ્રહ એટલે એવી કોઈ પણ સેલેસ્ટિયલ બોડી, એટલે કે એવો કોઈ પણ અવકાશીય પદાર્થ કે જે પૃથ્વીની અરાઉન્ડમાં અથવા તો ગ્રહના અરાઉન્ડમાં ગરબા રમતો હોય. ઓકે, ગરબા રમવા એટલે પ્રદક્ષિણા કરવી, રિવોલ્યુશન કરવું. તો જ્યારે પણ કોઈ પણ એવી સેલેસ્ટિયલ બોડી મળે કે જો કોઈ ગ્રહની અરાઉન્ડમાં પરિક્રમણ કરતી હોય, રિવોલ્યુશન કરતી હોય, તો એને આપણે કહીશું ઉપગ્રહ, સેટેલાઇટ. અને સેટેલાઇટ એ બંને પ્રકારના હોય. સેટેલાઇટ કુદરતી પણ હોય છે અને સેટેલાઇટ્સ અથવા ઉપગ્રહો કૃત્રિમ પણ હોય છે. બરાબર છે? કુદરતી ઉપગ્રહ, ચલો ફટાફટ નામ આપો મને. પૃથ્વીનો ઉપગ્રહ કોણ છે? યસ, ચંદ્ર. તો ચંદ્ર એ કુદરતી ઉપગ્રહમાં આવે, કુદરતી રીતે બનેલો છે અને કુદરતી રીતે પૃથ્વીની આજુબાજુમાં ગરબા રમે છે. અને કૃત્રિમ ઉપગ્રહ એટલે મેનમેડ, માણસોએ બનાવેલા ઉપગ્રહો કે જે આપણે પૃથ્વી પરથી એને લોન્ચ કરીએ છીએ, એટલે કે એનું પ્રક્ષેપણ કરી અને તેને અવકાશમાં મોકલીએ છીએ, અને જે પૃથ્વી કે બીજા કોઈ પણ ગ્રહની અરાઉન્ડમાં પરિક્રમણ કરી શકે, તો એને આપણે કહીશું કૃત્રિમ ઉપગ્રહો. હવે આપણે આખા જે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જ્યારે આપણે સ્પેસ ટેકનોલોજીની વાત કરીશું, તો આપણે મેજર કૃત્રિમ ઉપગ્રહો વિશે વાત કરીશું. ઠીક છે? તો જે કૃત્રિમ ઉપગ્રહો છે એ કેવા કેવા પ્રકારના હોય છે, એના ઉપર ક્વેશ્ચન્સ આવે છે, અને આપણો બેઝિક પાર્ટ કહેવાય. બરાબર છે? તો આજે કૃત્રિમ ઉપગ્રહો જે છે એના પ્રકારો આપણે હવે જોઈશું. તો સૌથી પહેલા તો કાર્યના આધારે કૃત્રિમ ઉપગ્રહોના કેટલા પ્રકારો પડે છે. તો સૌથી પહેલો જે પ્રકાર છે એ છે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ, પૃથ્વી અવલોકન ઉપગ્રહ. શું થશે આનો મીનિંગ? એટલે કે પૃથ્વીનું અવલોકન કરતો ઉપગ્રહ. હવે અવલોકન કરવું હોય તો કઈ રીતે કરાય? કોઈની સામે તાકીને, કોઈની સામે જોઈને. ચલો, પણ હવે અવલોકનને યાદ રાખવા હોય તો, કે ગઈકાલે શું હતું ને આજે શું છે, હે ને? તો તમે શું કરશો? એ અવલોકનને જો તમારે પરમેનન્ટ કરવા હોય તો ફોટો પાડીએ કે નહીં? સો આ ઉપગ્રહને હું કહું છું, હે ને? મને એને એવું કેવું ગમે છે, આ ઉપગ્રહ જે છે એને કહેવાય ખીચ મેરી ફોટો. ઓકે, એટલે કે અહીંયા આ જે પૃથ્વી અવલોકન ઉપગ્રહ છે તે શું કરશે? કન્ટિન્યુઅસલી પૃથ્વીની અરાઉન્ડમાં પ્રદક્ષિણા કરશે, અને પ્રદક્ષિણા કરતા કરતા, રિવોલ્યુશન કરતા કરતા કન્ટિન્યુઅસ પૃથ્વીના ફોટો લેતા જશે. અને આ જે ફોટો આવશે એ ફોટોને એ પછી એનાલિસિસ, આ બધા ફોટોના એનાલિસિસ કરવાથી આપણે પૃથ્વીનું અવલોકન કરી શકીએ કે 5 વર્ષ પહેલા કઈ હાલત હતી, અત્યારે કઈ હાલત હતી. પણ મેડમ અવલોકન કરવું શેનું, હે ને? શેનું અવલોકન કરીશું આપણે? તો આપણે અવલોકન કરીએ છીએ જેમ કે લેટ્સ સે જંગલો, હે ને? આપણે ઘણી વખત નથી જોતા ડિફોરેસ્ટેશન થઈ ગયું, નિર્વનીકરણ થઈ ગયું, એવું આપણે કહીએ છીએ. તો કઈ રીતે કહી શકીએ? આપણને ખબર પડવી જોઈએ કે હા, જંગલો કેટલા હતા, 5 વર્ષ પહેલા પ્રમાણ કેટલું હતું, અને હવે આજે કેટલું છે, ઇવન ગયા વર્ષે કેટલું હતું અને આજે કેટલું છે. તો આ વસ્તુ જ્યારે જોવી હોય, ઉપરથી આપણે ફોટો ખેંચીને જોઈ શકીએ છીએ કે ઓકે, પહેલા આટલા પ્રમાણમાં આટલા વિસ્તારમાં જંગલ હતા અને હવે આ ઓછા થઈ ગયા, ઓર એલ્સ આટલા વિસ્તારમાં હતા હવે એ વધી ગયા છે. ત્યારબાદ આપણે બીજા કઈ વસ્તુના અવલોકન કરી શકીએ, જેમ કે અમુક રિસોર્સિસના, અમુક મિનરલ્સ વિશે આપણે અવલોકન કરી શકીએ છીએ. તમે પોખરણ મૂવી જોયું હશે, આઈ હોપ સો. તો આજે પોખરણ મૂવી જોયું હશે, એની અંદર પણ તમે જોજો કે એ લોકો છે ને થોડા વખત માટે બધું એઝ ઇટ ઇઝ કરી દેતા. આખું જે પરમાણુ બોમ્બ બનાવવાની જે પ્રક્રિયા હતી, હે ને, બધા જે ટ્રક્સ અને એને ફરી પાછા લાઈનમાં લાવી દેતા થોડા સમય માટે, અને એવું કહેતા કે ઉપરથી પેલી આપણે નાસાની સેટેલાઇટ જઈ રહી છે અને એટલા માટે, અને ફરી પાછા જેવી આ સેટેલાઇટ આપણા અવકાશમાંથી પાસ થઈ જાય એટલે ફરી પાછા એ પરમાણુ બોમ્બ બનાવવા લાગી જતા હતા.
તો આ પોખરણ મૂવીની અંદર જે વસ્તુ બતાવી હતી ને કે જે સેટેલાઇટ ઉપરથી ગઈ કે આ જે ઉપગ્રહ ગયો અને જે આપણને જોશે, તો આ જે ઉપગ્રહ હતો ને આ પૃથ્વી અવલોકન ઉપગ્રહ હતો. તેના સિવાય તમને ખબર હશે કે 2020માં હે ને 2020ના શિયાળામાં ચાઇનામાં આપણા દેપસાંગ પ્લેનમાં પેંગોંગ સો લેક આ બધા જે જગ્યાઓ છે ત્યાં અક્ષાઈ ચીનમાં એ જગ્યાએ ઇન્ડિયન સોલ્જર્સનો ચાઇનીઝ સોલ્જર સાથે એટલે કે ઇન્ડિયન સિપાહીઓનો ચાઇનીઝ સિપાહીઓ સાથે જે એક સ્ટ્રગલ થઈ હતી કે જેમાં આપણે કીધું હતું કે આપણા 20 સૈનિકો માર્યા ગયા છે, ચાઇનામાં એ લોકોએ ડિક્લેર નહોતું કર્યું, નો ડાઉટ, પણ એ આપણને કઈ રીતે ખબર પડી હતી? જુઓ, આપણે ત્યાં હિમાલયની હાલત એવી છે કે ભારત બાજુ હિમાલય આવો છે સ્ટીફ અને ચાઇના બાજુ આવો છે, અને એના કારણે શિયાળો જ્યારે આવે તો સૈનિકોને અહીંયાથી ઉપર ચડવું અને આ જગ્યાએ રહેવું એ બહુ જ મુશ્કેલ પડી જાય, કેમ કે બરફ આચ્છાદિત વિસ્તારો છે. જ્યારે ચાઇનાનું કેવું છે, સ્લોપ એટલો ઓછો છે, ઢાળ એવો મંદ છે કે ચાઇના છે કે એની ટેન્ક્સ એટલે કે તોપ અને એના સૈનિકોને છે કે અહીંયા સુધી સ્ટેશન કરી શકતા હતા. પણ હવે આપણે જોવું કેવી રીતે? આપણે ખબર કઈ રીતે પડે કે અહીંયા સુધી એના સૈનિકો આવી ગયા છે કે ટેન્ક્સ આવી ગઈ છે? તો તે વખતે સૈનિકોએ અહીંયાથી જવું પડે, પેટ્રોલિંગ કરવું પડે, અહીંયા પહોંચે અને પછી દૂરબીનથી જુએ તો ખબર પડે કે ઓકે અહીંયા તો એને આટલા બધા સૈનિકો લઈ આવ્યા છે, હે ને, કે એ લોકોએ ઘૂસપેઠ આપણી ટેરિટરીમાં ઓલરેડી કરી દીધી છે. તો તે વખતે એકચ્યુઅલી એવી કન્ડિશન હતી કે સૈનિકો તો ત્યાં રહી શકે નહીં અને સૈનિકોને પાછા બોલાવી લેવા પડે આ બધી જગ્યાએથી. તો ત્યારે આપણને કેવી રીતે ખબર પડી હતી કે ચાઇનાએ એના ઘણા બધા સૈનિકોને આ જગ્યાએ મૂકી દીધા છે? તો એ પણ આ ટાઈપના એક પૃથ્વી અવલોકન ઉપગ્રહના કારણે આપણને ખબર પડી હતી. એને ફોટોસ ખેંચ્યા, ફોટો મૂક્યા અને એનાથી આપણને ખબર પડી કે આ જગ્યાએ ચાઇનાના ઘણા બધા સૈનિકો આવી ગયા છે અને પછી આપણે ઇમિડિયેટલી આપણા સૈનિકોને રજા પરથી પાછા બોલાવી અને ત્યાં મોકલ્યા હતા. ઓકે, સો પૃથ્વી અવલોકન ઉપગ્રહ કરશે શું? તો પૃથ્વીનું અવલોકન કરશે, ઓલમોસ્ટ ઇમેજીસ, ફોટોઝ લઈને, બરાબર છે, અને એમાં આપણે જંગલો, નદીઓ, રણ પ્રદેશો, ઇવન ડિફેન્સ મુવમેન્ટ્સ, બરાબર છે, સંરક્ષણ ક્ષેત્રે એઝ વેલ એઝ આપણે કોઈ પણ રિસોર્સિસ એના વિશે પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ. સી લેવલ છે, બરાબર છે, આપણું સમુદ્રની સપાટી જે છે એનું અવલોકન કરી શકીએ છીએ. તો આ બધા જે ઉપગ્રહો હોય તેને આપણે કહીશું પૃથ્વી અવલોકન ઉપગ્રહ. હવે આ જે ઉપગ્રહ છે પૃથ્વી અવલોકન ઉપગ્રહ, એ ખાસ યાદ રાખજો કે એ શેના માટે છે? માત્ર પૃથ્વીની સપાટીની ઉપરના ફીચર્સનું અવલોકન કરવા માટે. પૃથ્વીની સપાટીની નીચે કંઈ હોય તો અવલોકન થઈ શકશે નહીં. ઓકે, કેમ કે આ જસ્ટ પ્લેન આપણો જે કેમેરો હોય એવા કેમેરાનો ઉપયોગ કરે, એટલે કે જસ્ટ ફોટો ખીચે વિઝિબલ લાઇટની અંદર. અને પૃથ્વી અવલોકન ઉપગ્રહ આપણા ભારતમાં કયા છે? તો પહેલા જે હતા જેમ કે રિસોર્સ સેટ છે, સરલ, કલ્પના, કલ્પના 1, કલ્પના 2, આ ટાઈપના નામો પહેલા આપતા આપણે. પણ હવે જે આપણે નવી સિરીઝ શરૂ થઈ છે તે છે EOS અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટની સિરીઝ. સિરીઝનો મતલબ છે કે EOS સિરીઝના 1, 2, 3, 4 એ ટાઈપના અલગ અલગ ઉપગ્રહો હોય, બરાબર છે. તો આ એક એક્ઝામ્પલ યાદ રાખજો અને તમને ખબર પડી જશે હવે પૃથ્વી અવલોકન ઉપગ્રહ એટલે શું. હવે સુદૂર સંવેદન ઉપગ્રહ, રિમોટ સેન્સિંગ સેટેલાઇટ. આનો મતલબ શું? જો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ પૃથ્વી અવલોકન ઉપગ્રહ ખીચ મેરી ફોટો હોય તો રિમોટ સેન્સિંગ સેટેલાઇટ છે ખીચ મેરી અચ્છી ફોટો. ઓકે, ચલો. સુદૂર સંવેદન ઉપગ્રહ એનો મતલબ એવો થશે કે દૂરથી સેન્સિંગ કરવું. સેન્સિંગ એનો મતલબ પણ થાય ઇમેજિંગ. તમે MRI યાદ છે? ખબર છે આપણને MRI કરાવતા હોઈએ છીએ આપણે. તો MRIમાં શું હોય? તમે ઉપરથી ફોટો લો તો થોડી ખબર પડે કે અંદર કંઈક પ્રોબ્લેમ છે કે નહીં શરીરમાં. તો આપણે MRI કરાવીએ જેનાથી આપણને ખબર પડે. આપણે ઇવન તમે જોજો CT સ્કેન કરાવતા હોઈએ છીએ, એક્સરે કરાવતા હોઈએ છીએ કે જેથી સપાટીની નીચેની બાજુ અંદર શું છે તેના વિશે આપણને ખબર પડે. તો સેમ વે રિમોટ સેન્સિંગ સેટેલાઇટ પણ માત્ર ઉપરના જ નહીં, પૃથ્વીની સપાટીના જ નહીં, પણ પૃથ્વીની સપાટીની નીચે પણ શું રહેલું છે એ બધી વસ્તુનું અવલોકન કરી શકે. તે સિવાય તમે જોજો કે આ જો ફોટો ખેંચનારી પૃથ્વી અવલોકન ઉપગ્રહ જે છે તો એ ફોટો ખેંચે, બરાબર છે, પણ જો વચ્ચે વાદળો આવી જાય તો એ ફોટો ખેંચી ના શકે. અને એટલા માટે સુદૂર સંવેદન ઉપગ્રહ જે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. પણ મેડમ
કેવી રીતે આ અચ્છી ફોટો હે ને, ખીંચ મેરી અચ્છી ફોટો, તો કેવી રીતે અચ્છી ફોટો લેશે? તો એ કઈ રીતે લેશે? તો પર્ટિક્યુલરલી આ જે ઉપગ્રહો છે તે અલગ અલગ તરંગો ને છોડે, બરાબર છે. એટલે કે સપોઝ આ આપણો ઉપગ્રહ હોય તો આ ઉપગ્રહમાંથી, અને આ પૃથ્વીની સપાટી છે સપોઝ, તો આ ઉપગ્રહમાંથી તરંગ આવે અને આ તરંગ પાછું જે અથડાય એના આધારે આ તરંગોની લાક્ષણિકતા પ્લસ કેટલો ટાઈમ લાગ્યો છે એના આધારે કઈ વસ્તુ છે તેના વિશે આપણે અવલોકન કરી શકીએ. અને અહીંયા પછી વચ્ચે વાદળ હોય તેમ છતાંય તરંગ તો જઈ શકે, હે ને? વિઝિબલ લાઇટ, દ્રશ્ય પ્રકાશ આ વાદળોને ભેદી ન શકે, પણ જેમ કે એક્સરે લો, ગામા રેઝ લો, હે ને, બીજા પ્રકારના ઘણા રેડિયો તરંગો લો, તો એ તો આના આરપાર જઈ શકશે. એઝ વેલ એઝ આ તરંગો પૃથ્વીના નીચે પણ જઈ શકશે. તો જેમ કે આપણે અંડરગ્રાઉન્ડ વોટર કેટલું છે, બરાબર છે, ભૂગર્ભ જળ, એના વિશે માહિતી મેળવવી હોય તો પણ આવા સુદૂર સંવેદન ઉપગ્રહનો ઉપયોગ થાય, રિમોટ સેન્સિંગ સેટેલાઇટનો ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર છે. ભારતમાં કઈ રિમોટ સેન્સિંગ સેટેલાઇટ અત્યારે ચાલુ છે? તો અત્યારે હાલમાં જોશો તો રીસેટ સિરીઝની સેટેલાઇટ ચાલુ છે. રીસેટ એનું ફૂલ ફોર્મ થાય છે રડાર ઇમેજિંગ સેટેલાઇટ, એટલે કે રડાર ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. અને રડાર વિશે તમને ખ્યાલ હશે કે રડાર કેવા પ્રિન્સિપલ પર કામ કરે છે. સેમ રડાર તરંગોને ફેંકે અને જે તરંગો પાછા આવે, બરાબર છે, ગમે ત્યાંથી અથડાઈને એ તરંગોને ઝીલે રડાર પાછું, અને તેનાથી રડારમાં માહિતી આવે કે આ જે તરંગો છે તે કયા પ્રકારના પાછા આવ્યા છે, કેટલા વીક પાછા આવ્યા છે, ઠીક છે. એના આધારે ખબર પડે કે નીચે વસ્તુઓ શું છે. ક્લિયર છે? તો કોઈ પણ પ્રકારનું વેધર હોય, વાદળછાયું આકાશ હોય, તો પણ રિમોટ સેન્સિંગ સેટેલાઇટથી આપણે અવલોકન કરી શકીએ છીએ પૃથ્વીનું. એટલે એક ટાઈપનું પૃથ્વી અવલોકન ઉપગ્રહ જ છે, પણ એ જે છે એ દ્રશ્ય પ્રકાશની જગ્યાએ તરંગોનો ઉપયોગ કરશે વિવિધ પ્રકારના. ચલો હવે નેક્સ્ટ અવકાશ અવલોકન ઉપગ્રહ, બરાબર છે. અત્યાર સુધીમાં કયા હતા? આ બંને હતા આપણા પૃથ્વી અવલોકન ઉપગ્રહ. આ નોર્મલ પૃથ્વીનું અવલોકન કરશે, જ્યારે અહીંયા બીજો જે છે સુદૂર સંવેદન ઉપગ્રહ. હવે સ્પેસ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ અવકાશ અવલોકન ઉપગ્રહ. તો અહીંયા શું થયું? ઝઘડો થઈ ગયો, હે ને? આ બંને જે હતા, આ બંને કેવા હતા? એકદમ ડેડિકેટેડ હસબન્ડ એન્ડ વાઈફ, હે ને, કે બસ તને જ જોવાનું, બીજા કોઈના પર ધ્યાન નહીં. પણ અહીંયા થઈ ગયો ઝઘડો. એટલે ઝઘડો થઈ જાય એટલે આપણે કેવા આમ કરીએ ને, વાત નથી કરવી, મોં ફેરવી લઈએ. એટલે અહીંયા શું કર્યું કે પહેલા જે ફેસ પૃથ્વી તરફ હતો એ ફેસ હવે ઊંધો થઈ ગયો, હે ને? કઈ નહીં, જોક સપાટ. એકચ્યુઅલી એવું છે કે આ ઉપગ્રહ જે છે સ્પેસ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ, એ પણ પૃથ્વીની કક્ષામાં જ હશે. જેવી રીતે આપણા આ જે પૃથ્વી અવલોકન અને રિમોટ સેન્સિંગ સેટેલાઇટ, એ બંને પણ પૃથ્વીની કક્ષામાં રહીને પૃથ્વીનું અવલોકન કરે છે. તે જ પ્રમાણે આ જે સ્પેસ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ એટલે કે અવકાશ અવલોકન ઉપગ્રહ છે એ પણ પૃથ્વીની કક્ષામાં જ હશે, પણ જસ્ટ એનું જે ફેસિંગ જે છે, એના કેમેરા જે છે એ અવકાશ તરફ હશે, પૃથ્વી તરફ નહીં હોય, ઊંધા હશે, હે ને? પૃથ્વીથી નારાજ એટલે અવકાશ તરફ હશે. અને અવકાશ તરફ હોય એટલે અહીંયા ફરતા ફરતા જે બાજુ જાય એ બાજુના ફોટો લે, અહીંયાનો ફોટો લેશે, આ બાજુ હોય તો અહીંયાનો ફોટો લેશે, અહીંયા હોય તો આ બાજુનો ફોટો લેશે, અને એનાથી આપણે અવકાશનું અવલોકન કરી શકીએ. અને જનરલી આ જે અવકાશ અવલોકન ઉપગ્રહ હોય છે એ રિમોટ સેન્સિંગ પ્રકારના જ હોય છે, એટલે કે એ પણ તરંગોનો ઉપયોગ કરીને કરતા હોય છે. કેમ કે તમને ખબર હશે દ્રશ્ય પ્રકાશ બહુ દૂર સુધી જઈ શકશે નહીં, એટલે વિવિધ પ્રકારના રેડિયો તરંગોનો ઉપયોગ કરી અને હવે અવકાશનું આપણે અવલોકન કરીએ, અથવા અવકાશમાંના કોઈ ઓબ્જેક્ટનું સ્પેસિફિકલી અવલોકન કરીએ. સો અવકાશ અવલોકન ઉપગ્રહ ભારતના કયા છે? તો જેમ કે છે એસ્ટ્રોસેટ, અને હમણાં તાજેતરમાં લોન્ચ થયેલો આદિત્ય L1. આ બંને આ જે બે જે છે એ ભારતના સ્પેસ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે, અવકાશ અવલોકન ઉપગ્રહો છે. નેક્સ્ટ ફોર્થ ટાઈપ સંચાર ઉપગ્રહ કમ્યુનિકેશન સેટેલાઇટ. કમ્યુનિકેશન એટલે શું? એકબીજા સાથે સંદેશાઓની આપ લે કરવી, બરાબર છે. એને આપણે કમ્યુનિકેશન કહીશું, સંચાર કહીશું. અને સંચાર ઉપગ્રહ એટલે કે જે કમ્યુનિકેશનમાં મદદ કરતા હોય તેવા ઉપગ્રહ. જેમ કે ટેલિકોમ્યુનિકેશનની વાત કરીએ તો તમને પેલા સેલ ફોન વિશે ખ્યાલ હશે, હે ને? સેટેલાઇટ ફોન્સ જેને આપણે કહીશું.
તે સેલ ફોન્સ એટલે શું? આપણે મોબાઈલને સેલ કહીએ, સેલ ના હોય, હે ને? કેમ કે ભલે એમાં સેટેલાઇટનો ઉપયોગ થતો હોય તેમ છતાં પણ ટાવર્સની જરૂર પડે, એટલે કે આપણી પૃથ્વી ઉપર ટાવર જોઈએ, તો આપણે નજીકના ટાવર સાથે કોન્ટેક્ટ કરી અને પછી એ સેટેલાઇટ થ્રુ બીજી જગ્યાએ કોન્ટેક્ટ કરી આપે. એટલા માટે એ જે ટેલિકોમ્યુનિકેશન છે એ નોટ પ્યોર સેટેલાઇટ કોમ્યુનિકેશન. પણ તમને ખબર હશે કે જ્યારે વાવાઝોડા આવે ને, સાયક્લોન્સ, ચક્રવાતો આવે, તે વખતે તમે સાંભળ્યું હશે કે જેટલા ગવર્મેન્ટ ઓફિશિયલ્સ છે, બરાબર છે, કલેક્ટર્સ છે, કે એમના જે કંઈ પણ NDRF ની ટીમ છે, એ બધાને સેલફોન આપવામાં આવ્યા, એ લોકોને સેટેલાઇટ ફોન્સ આપવામાં આવ્યા. એટલે અહીંયા શું હોય કે અહીંયા કોઈ ટાવરની જરૂર પડે નહીં વચ્ચે. આ જે સેટેલાઇટ ફોન જે છે અહીંયાથી સીધા સેટેલાઇટની અંદર સિગ્નલ જાય અને એ સેટેલાઇટથી બીજા સેલફોનની અંદર સિગ્નલ જાય ને સેટેલાઇટ ફોન કહેવાય. તો આ જે છે એ કોમ્યુનિકેશન થયું એક પ્રકારનું. ધેન તમે ટીવી જુઓ છો, હે ને? પહેલા શું થતું હતું કે સેટેલાઇટ થી પેલી એક મોટી છત્રી હોય, ખબર છે? કેબલ જ્યારે હતું આપણા ત્યાં, તો એવી જે છત્રી હોય એની અંદર સિગ્નલ આવે અને પછી વાયર થ્રુ, કેબલ થ્રુ આપણા બધાના ઘરમાં આવે. હવે એવું છે, હવે તમારા બધાના ઘર ઉપર પેલી થાળીઓ મૂકેલી છે ને, યાદ છે? ડિસ્ક, જેને આપણે કહીએ છીએ ડિશ ટીવી. તો જે ડિશ મૂકેલી છે ને, એ જે ડિશ છે એ ડાયરેક્ટ સેટેલાઇટ થી સીધા કેપ્ચર કરશે, હે ને? જે ચેનલ તમારે જોવી હોય અથવા તો જે કંઈ પણ OTT કે જે કંઈ પણ તમે જોતા હોય તેના વિશે. તો એ જે ડિશ ટીવી છે એ શું છે કે જે ચેનલ્સ છે એને સેટેલાઇટ થી સીધા તમારા ઘર સુધી પહોંચાડે, જેને આપણે કહીએ છીએ DTH, હે ને? DTH, ડાયરેક્ટ ટુ હોમ સેવાઓ. તો આ જે છે તે પણ એક પ્રકારના કમ્યુનિકેશનનો પ્રકાર છે. ટીવી બ્રોડકાસ્ટિંગ એમાં લઈ શકીએ આપણે. ધેન ઇન્ટરનેટ સેવા, હે ને? દુનિયાના ગમે તે ખૂણાની માહિતી ગમે તે ખૂણે બેસીને તમે લઈ શકો, તો એ પણ કમ્યુનિકેશનનો પ્રકાર છે. અને આ બધી સેવાઓ આપવા માટે, DTHની સેવાઓ આપવા માટે, ટેલિવિઝન બ્રોડકાસ્ટિંગની સેવાઓ આપવા માટે, તમારા સેલ ફોન્સ એટલે કે સેટેલાઇટ ફોન ચલાવવા માટેની સેવાઓ આપવા માટે જે ઉપગ્રહનો ઉપયોગ થાય તેને આપણે કહીશું સંચાર ઉપગ્રહ, બરાબર છે? અને ભારતની અંદર પહેલા ઇનસેટ સિરીઝના સંચાર ઉપગ્રહ હતા. હવે જે આ છે એક એક કરીને જેમ જેમ ઇનસેટ ની લાઈફ પૂરી થાય છે, કોઈ પણ ઉપગ્રહ તમે અવકાશમાં મૂકો તો એની એક લાઈફ હોય, 10 વર્ષ, 15 વર્ષ, 5 વર્ષ, એટલા વર્ષ સુધી જે કામ કરી શકે. પછી એના જે પાર્ટ્સ છે એ ખરાબ થઈ જાય અને એ જે ઉપગ્રહ છે એ પછી નકામો થઈ જાય આપણા માટે. તો જેમ જેમ આ જે ઇનસેટ જે છે એ નકામા થઈ રહ્યા છે, તેમ હવે એની જગ્યાએ આપણે નવા જે મૂકીએ છીએ એ છે GSAT. ઓકે, ઇનસેટનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સેટેલાઇટ સિસ્ટમ અને GSAT છે જીઓસિંક્રોનસ સેટેલાઇટ્સ. ઓકે, તો હવે સંચાર ઉપગ્રહમાં આપણે જે લોન્ચ કરી રહ્યા છે નવા, તે છે GSAT સિરીઝ. GSATમાં પણ 1, 2, 3, 4 કરતા આગળ વધે. ઠીક છે, ચલો નેક્સ્ટ. હવે આવશે હવામાન ઉપગ્રહ એટલે કે વેધર સેટેલાઇટ. એનો મતલબ શું? તો હવામાનની માહિતી મેળવવા માટે રોજબરોજ તમારા બધા પાસે વેધર એપ છે અને જોઈ હશે બધાએ, હે ને? બહુ ઠંડી પડે તો સૌથી પહેલા આપણે જોઈએ ને કે કેટલું ટેમ્પરેચર છે, તો એક સ્વેટર પહેરવું કે 2 સ્વેટર પહેરવા ખબર પડે આપણને, હે ને? વરસાદ પડવાનો છે કે નહીં એ પણ આપણે વેધર સેટેલાઇટ થી જોતા હોઈએ છીએ. આપણે ઘણી વખત તમે જોજો કે સાયક્લોન્સ આવે, હે ને? એટલે કે ચક્રવાતો આવે, તો ચક્રવાતમાં તમે જોજો ટીવીની ઉપર એક પેલું ગ્રીન, રેડ, યલો એ ટાઈપના કલર વાળા પટ્ટાઓ વાળું એક ફોટો આવશે, હે ને? જેને આપણે એવું કહીએ કે સેટેલાઇટ ઇમેજ છે ભાઈ એ તો. પછી ઘણી વખત પેલા વાદળનો ફોટો હોય જે ઉપરથી લીધેલો હોય. તો આ બધી જે સેટેલાઇટ્સ છે જે આવા ફોટો લેતી હોય કે જેનાથી રોજબરોજના હવામાનની માહિતી પણ આપણી પાસે મળે. સો એવા ઉપગ્રહો કે જે આપણને હવામાનની રોજબરોજની માહિતી આપે અને સાથે સાથે જો કોઈ હવામાનની એક્સ્ટ્રીમ ઇવેન્ટ થવાની હોય, જેમ કે ચક્રવાત છે, ટોર્નેડો છે, એવું ઘણી બધી વસ્તુઓ આવશે, અચાનકથી થંડરસ્ટોર્મ આવવાના હોય ને, ગાજવીજના તોફાનો આવવાના હોય, તો એ બધાની માહિતી આપતા જે ઉપગ્રહો હોય તેને કહેવાશે હવામાન ઉપગ્રહ. હવે આવશે નેવિગેશનલ સેટેલાઇટ્સ એટલે કે નૌવહન ઉપગ્રહ. નૌવહન ઉપગ્રહ નેવિગેશન. અચ્છા, નેવિગેશન એટલે શું? બધાએ વાપર્યું છે નેવિગેશન એટલે શું? મૂવમેન્ટ વિથ ટાઈમ, હે ને? એટલે કે સ્થળ અને ટાઈમ આ બંનેનું જોવાનું. તમે ગૂગલ મેપ્સ યુઝ કર્યા હશે અને એમાં તમે ડાયરેક્શન નાખી અને પછી કરો છો ને કે લઈ જા મને, ચાલ ત્યાં. તો એ જે નેવિગેશન, એ જે તમે ગયા કે ડાયરેક્શન જોઈ, રોડની માહિતી તમને મળી ગઈ અને તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શક્યા અને તમને એ પણ ખબર હોય તમે કેટલા વાગે પહોંચવાના છો, હજી કેટલી મિનિટ બાકી છે, ને? ઘણી વખત ડ્રાઈવર હોય પાછળ, તમે મોબાઈલ લઈને બેઠા હોય તો તમને પૂછ્યા કરે હજુ કેટલી વાર છે, હજુ કેટલી વાર છે, અને આપણે કહીએ હા 2 કિલોમીટર છે, 5 મિનિટમાં પહોંચી જઈશું. તો એ જે વસ્તુ છે કે વિથ ટાઈમિંગ
લોકેશન ડિટેલ્સ તમને આપે એવા જે ઉપગ્રહો હોય એને કહેવાશે નેવિગેશન સેટેલાઇટ્સ. ઓકે, અને એનું બેસ્ટ એક્ઝામ્પલ કયું છે? બેસ્ટ એક્ઝામ્પલ છે, આપણને બધાને ખ્યાલ છે, જીપીએસ, અને એની એપ્લિકેશન છે તમારી પેલી ગૂગલ મેપ્સ. ઓકે, એપલ મેપ્સ પણ તમે જોયા હશે, જેની પાસે આઈફોન હશે તે યુઝ કરતા હશે, એઝ વેલ એઝ ભારતની, આ તો થયા ફોરેનના, બરાબર છે. જીપીએસ તમને ખબર હશે કે નાસાનું છે. તો ભારત માટે કયું છે? તો ભારતમાં છે નાવિક. ઓકે, એ આપણી એપ્લિકેશન છે, અને ઉપગ્રહો એની જે સિસ્ટમ છે તે કઈ છે? IRNSS, એટલે કે ભારતની નેવિગેશન સેટેલાઇટ્સ કઈ? IRNSS સિરીઝની ટોટલ અત્યારે હાલમાં 7 સેટેલાઇટ છે, બરાબર છે, જે આગળ જતા 13 થશે. એના વિશે પણ આપણે જોઈશું, બરાબર છે. તો આ બધા ઉપગ્રહોના પ્રકારો કઈ રીતે, તેઓના કાર્યના આધારે આપણે હવે એના ટાઈપ્સ જોયા. સૌથી પહેલા તો પૃથ્વી અવલોકન ઉપગ્રહ, ખીંચમેરી ફોટો, જે પૃથ્વીના સરફેસ ફીચર્સ, હે ને, પૃથ્વીની સપાટી ઉપર રહેલી વસ્તુઓનું અવલોકન કરી શકે છે. પછી જોયો સુદૂર સંવેદન ઉપગ્રહ, રિમોટ સેન્સિંગ સેટેલાઇટ, એટલે એ શું કરશે? એ પણ પૃથ્વીનું અવલોકન કરશે, પણ પૃથ્વીની સપાટી અને સાથે સાથે સપાટીની નીચે રહેલા ફીચર્સ, જેમ કે ગ્રાઉન્ડ વોટર છે, કોઈ ખનીજો શોધવી હોય આપણે, એનું સંશોધન કરવું હોય, હે ને, તો એ બધા વિશેનું માહિતી આપણને આ સુદૂર સંવેદન ઉપગ્રહ આપે. ધેન અવકાશ અવલોકન ઉપગ્રહ, એટલે કે પૃથ્વીની જ કક્ષામાં રહી અને અવકાશનું અવલોકન કરતા ઉપગ્રહ, જેને આપણે અવકાશ અવલોકન ઉપગ્રહ કહીશું. ખાસ યાદ રાખજો, ભારતમાં 2 છે, એસ્ટ્રોસેટ અને આદિત્ય L1. નેક્સ્ટ ઇઝ સંચાર ઉપગ્રહ, કે જે સંચાર કમ્યુનિકેશન પર્પઝથી વપરાય, કે જેમ કે ઇન્ટરનેટ સેવાઓ છે, ડીટીએચ સેવાઓ છે, કમ્યુનિકેશન, ટેલિકોમ્યુનિકેશન, પર્ટિક્યુલરલી સેટેલાઇટ ફોન વાળું જે કમ્યુનિકેશન છે એ બધામાં જે મદદ કરતા હોય તે બધી કમ્યુનિકેશન સેટેલાઇટ્સ કહેવાય. ત્યાર પછી હવામાન ઉપગ્રહ, વેધર સેટેલાઇટ, એટલે રોજબરોજના હવામાનની, તાપમાનની, વરસાદની, પવનની દિશાની, આ બધાની માહિતી આપે. અને સાથે સાથે જ્યારે કોઈ પણ હવામાન રિલેટેડ કોઈ આપત્તિ આવવાની હોય, જેમ કે ચક્રવાત છે, ટોર્નેડોઝ છે, કે ગાજવીજના તોફાનો છે, જેમ કે થંડરસ્ટોર્મ જેને કહેવાશે, આ બધા વિશેની જ્યારે માહિતી આપતા હોય તો એને આપણે કહીશું હવામાન ઉપગ્રહ. અને હવે નૌવહન ઉપગ્રહ, એટલે કે નેવિગેશન સેટેલાઇટ, કે જે આપણને નેવિગેશન સેવાઓ પૂરી પાડે, કે જેની મદદથી આપણે મેપ્સ એક્સેસ કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ વિધિન ટાઈમ જઈ શકીએ, અથવા તો ટાઈમ સાથે આપણને જેની ડિટેલ્સ આપી શકતા હોય, તો એવા જે ઉપગ્રહ હોય એને નેવિગેશન સેટેલાઇટ કહેવાશે, નૌવહન ઉપગ્રહ કહેવાશે. ઠીક છે. હવે ઉપગ્રહોના પ્રકારો બીજી રીતે પણ પાડવામાં આવે છે. આ એક ક્લાસિફિકેશન થયું, આ એક પ્રકારનું વર્ગીકરણ થયું. હવે બીજું જે વર્ગીકરણ થાય છે તે થાય છે તેના વજનના આધારે. ઉપગ્રહોના વજન કેટલા છે તેના આધારે એનું વર્ગીકરણ થાય, બરાબર છે. અને આ અત્યારે ઇમ્પોર્ટન્ટ છે, બીકોઝ હમણાં ઘણા ઓછા વજનની સેટેલાઇટ્સ, ઘણા ઓછા વજનના ઉપગ્રહો લોન્ચ કરવામાં આવી રહ્યા છે, અને તે વખતે એઓના નામ, એ કયા પ્રકારના ઉપગ્રહો છે તે ન્યૂઝમાં જણાવવામાં આવે છે, અને તેથી તમારે આ જાણવું જરૂરી છે, બરાબર છે. જોડકા જોડોમાં આ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. સો ફર્સ્ટ જે ઉપગ્રહ છે તે છે લાર્જ સેટેલાઇટ્સ, ઇંગ્લિશમાં પણ એટલે લાર્જેસ્ટ કહેવાશે. તો આ જે લાર્જ સેટેલાઇટ છે, એટલે કે 1000 કિલોગ્રામથી વધુ વજન ધરાવતા જે કંઈ પણ ઉપગ્રહો હોય એમને આપણે લાર્જ ઉપગ્રહ કહીશું, લાર્જ સેટેલાઇટ કહીશું. હવે અહીંયા ઘણી વખત તમને કિલોગ્રામની જગ્યાએ ટનમાં પણ પૂછી શકે છે. તો બધાને ખબર હશે કે 1000 કિલોગ્રામ એટલે 1 ટન, બરાબર છે. તો 1 ટનથી વધારે વજનવાળા ઉપગ્રહોને, અથવા 1000 કિલોગ્રામથી વધારે વજનવાળા ઉપગ્રહોને આપણે લાર્જ સેટેલાઇટ કહીશું. પછી 500 થી લઈ અને 1000 કિલોગ્રામ વજન ધરાવતા ઉપગ્રહોને આપણે મીડિયમ સેટેલાઇટ કહીશું. 500 થી 1000 કિલોગ્રામ એટલે મીડિયમ. અને આ લાર્જ અને મીડિયમ સિવાયના બાકીના બધા જ જે છે, અહીંયા નીચે જેટલા દેખાય છે એ બધા જ આવશે કઈ કેટેગરીમાં? સ્મોલ સેટેલાઇટ્સમાં, બરાબર છે. એટલે કે મેજર 3 પાર્ટ છે. પહેલો છે લાર્જ, બીજો છે મીડિયમ, અને ત્રીજો સ્મોલ. ઓકે, સ્મોલ સેટેલાઇટ એટલે લેસ ધેન 500 કિલોગ્રામ, 500 કિલોગ્રામથી ઓછા વજન ધરાવતા ઉપગ્રહોને સ્મોલ સેટેલાઇટ કહેવામાં આવશે, બરાબર. હવે આ જે સ્મોલ છે એમાં પણ અલગ અલગ વજનના સેટેલાઇટ્સને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે, જેમ કે મિની સેટેલાઇટ. તો સૌથી પહેલા મિની એટલે કોણ? તો 100 થી
500 કિલોગ્રામ વજનવાળી સેટેલાઇટને આપણે મિની સેટેલાઇટ કહીશું. એટલે અહીંયા 500 થી નીચે ઉતરતા જવાનું, બરાબર ને? તો 100 થી 500 કિલોગ્રામ વજન હોય એવી સ્મોલ સેટેલાઇટને કહેવાશે મિની સેટેલાઇટ. પછી 10 થી 100 કિલોગ્રામ વજન હોય એવી સ્મોલ સેટેલાઇટને કહેવાશે માઇક્રો સેટેલાઇટ. 10 થી 100 કિલોગ્રામ વજન એટલે માઇક્રો સેટેલાઇટ. ઓકે, ધેન 1 થી 10 કિલોગ્રામ વજન હોય તો એવી સેટેલાઇટને કહેવાશે નેનો સેટેલાઇટ. 1 થી 10 કિલોગ્રામ વજનવાળી સેટેલાઇટને કહેવાશે નેનો સેટેલાઇટ. ત્યારબાદ 0.1 થી 1 કિલોગ્રામ. ચલો હવે 0.1 એટલે 0.1 કિલોગ્રામ એટલે શું થશે? 0.1 કિલોગ્રામ એટલે થશે 100 ગ્રામ. બરાબર છે? તો 100 ગ્રામ થી લઈ અને 1 કિલોગ્રામ વજન ધરાવતી સેટેલાઇટ જે છે એને કહેવાશે પીકો સેટેલાઇટ. 100 ગ્રામ થી 1 કિલોગ્રામ વજન ધરાવતી અથવા તો 0.1 કિલોગ્રામ થી 1 કિલોગ્રામ વજન ધરાવતી સેટેલાઇટને કહેવાશે પીકો સેટેલાઇટ. અને 100 ગ્રામ કરતા પણ ઓછા વજનવાળી એટલે કે 0.1 કિલોગ્રામ થી પણ ઓછા વજન ધરાવતી સેટેલાઇટને કહેવાશે ફેમ્ટો સેટેલાઇટ. 100 ગ્રામ થી ઓછા વજન ધરાવતી સેટેલાઇટને કહેવાય ફેમ્ટો સેટેલાઇટ. ઠીક છે, તો યાદ રહેશે મેજર 3 પાર્ટ, લાર્જ, મીડિયમ અને સ્મોલ. અને સ્મોલમાં પછી કેટલા પાર્ટ છે? મિની, માઇક્રો, નેનો, પીકો અને ફેમ્ટો. ઠીક છે, તો બસ ઉપગ્રહોના પ્રકારો કર્યા. બેઝિક્સમાં આજે આટલું રાખીએ. નવા વિડીયો સ્પેસ પાર્ટ 2 સાથે ફરી મળીશું અને ત્યારે આપણે હજી બીજા બેઝિક્સ જેમ કે કક્ષાઓ, લોન્ચ વ્હીકલ્સ, લોન્ચ સાઇટ્સ આ બધું કરીશું. ઓકે, તો આજ માટે આટલું રાખીએ. અચ્છા, તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કંઈ હજી વધારે સમજવું હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવશો. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અચ્છા, સો થેન્ક યુ. મળીએ ફરી.